નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વિડીયોની અંદર। તો આજે આપણે તમારી માટે લઈને આવી ગયા છે એક જબરદસ્ત વાયરલ રીલ્સ, જે ઘણા બધા એના મેસેજ આવી ગયા છે। તો અહીંયા આગળ તમને દેખાઈ રહ્યો છે આ પ્રકારનો વિડીયો તમે બનાવી શકશો। જો આ વિડીયો તમને પસંદ નથી આવ્યો તો આ પ્રકારનો વિડીયો તમે બનાવી શકશો। એ પણ તમને વિડીયો પસંદ નથી આવ્યો તો અહીંયા આગળ તમે મેઇન સ્ક્રીનમાં જોઈ લો, આ વિડીયો તમે 100% બનાવતા શીખવા ઈચ્છો। ઠીક છે, તો આજે ત્રણ વિડીયો મેં તમને અલગ અલગ બતાવ્યા છે। આ ત્રણેય વિડીયો માત્ર તમે એક ફોટો મૂકી બની જશે, અથવા તમારે વિડીયો મૂકવો હોય તો માત્ર વિડીયો મૂકી બની જશે। નથી કોઈ ઇફેક્ટ સેટ કરવાની કે નથી કોઈ પ્રોજેક્ટ તમારે। ઠીક છે, આપણે સાવ સરળ સિમ્પલ છે, અલાઇટ મોશનની પણ તમારે કાંઈ જરૂર નથી। ઠીક છે, જેટલો તમને આ વિડીયો જોઈ અને લાગતું છે કે આની અંદર ઘણી બધી ઇફેક્ટ એડ કરવી પડશે, પણ તમે એકવાર વિડીયો જોશો તો તમને પણ ખ્યાલ આવી જશે કે આની અંદર તમારે કાંઈ પણ એડ કરવાની કાંઈ જરૂર જ નથી। બસ અહીંયા તમારે વિડીયો મૂકવો તો વિડીયો મૂકી દો, ફોટો મૂકો તો ફોટો મૂકી દો, જે પણ તમે મૂકશો ડાયરેક્ટ તમારો વિડીયો બની જશે। સોંગ પણ તમારો મનપસંદ તમે જે પણ ચાહો તે મૂકી શકશો, બધું તમને વિડીયોની અંદર મળી જશે। બસ તમારે ખાલી વિડીયોને ધ્યાન જોવાનું છે। તમને કાંઈ પ્રોબ્લેમ લાગે તો નીચે કમેન્ટ કરી દો, વિડીયો સારો લાગે તો પણ નીચે કમેન્ટ કરી દો, અને તમને કાંઈ પણ ન સમજાય તો પણ નીચે કમેન્ટ કરી દો। તમારો બધાનો આવો વિડીયો બની જશે, એની ગેરંટી આપણી। ન બને તો નીચે કમેન્ટ કરજો। ઠીક છે, સાવ સરળ સિમ્પલ છે, કઈ રીતે બનાવો બધું તમને વિડીયોની અંદર જ મળી જશે। તો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો તમને ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, બધી તમને જગ્યાએ મળી જશે। તો બસ નીચે કમેન્ટ કરવાનું ના ભૂલતા। કોઈ મિત્રો ચેનલ સાથે નવા છે તો બસ ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે ઘંટીનું આઇકન દબાવી ચેનલ સાથે જોડાઈ જાઓ। તમને આવા નવા પ્રોજેક્ટ આપણે એક સાવ સરળ સિમ્પલ રીતે બનાવતા શીખડાય છે। જો અલાઇટ મોશન હોય તો અલાઇટ મોશન, અને કોઈ પણ બીજી એપ્લિકેશન હોય તો તેની અંદર। શું તમે પણ તમારા મોબાઈલ ફોનથી પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવા માંગો છો? હું તમારા માટે તૈયાર પ્રોજેક્ટ લઈને આવી ગયો છું પિક્સલ લેબ માટેના। તેનાથી તમે બનાવી શકશો ગુજરાતી ગીતોના પોસ્ટર, વિઝિટિંગ કાર્ડ, જાહેરાત પોસ્ટર, 3D એન્ડ અલગ અલગ પ્રકારના લોગોઝ, બેનર્સ, ઘણું બધું તમે બનાવી શકશો। એના સિવાય તમને મળશે 10,000થી પણ વધારે અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ PNGs પણ તમને મળશે, અને 6,000થી પણ વધારે તમને ફોન્ટ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, અને આખું પેકેજ તમને મળશે ઓનલી એક જોડી કપડાં કરતાં પણ સસ્તી કિંમતમાં। તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો ચામુંડા સ્ટુડિયો વિસનગર, અથવા તો તમને ઉપર નંબર આપેલા છે, નહીં તો તમે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરી શકો છો। મિત્રો આજનો જે વિડીયો છે તે આપણે તમને અહીંયા આગળ જે એપ દેખાઈ રહી છે આની અંદર બનાવવાના છે। આ જે એપ છે તમને ટેલિગ્રામની અંદર મળે છે, અને એક છે આ એક VPN, કોઈ પણ VPN તમે યુઝ કરી શકો। અને આપણે સીધે સુપર VPN યુઝ કરીશું, આ તમને પ્લે સ્ટોરમાં મળી જશે। તમે એટલું લખશો સુપર VPN તો પણ તમારી પાસે આવી જશે। એક આપણે આ એપ્લિકેશન છે, આની અંદર આપણે જે પ્રોજેક્ટ છે તે એડ કરવાના છે। તો પ્રોજેક્ટ એડ કરવા માટે તમને બધાને ખબર જ છે, આપણી જે વેબસાઇટ છે AlpeshCreation 01, તો ગૂગલમાં આવી તમારે આ જે સર્ચનું આઇકન છે, બસ આની અંદર લખી દેવાનું છે AlpeshCreation 01। આટલું લખી તમે સર્ચ કરશો તો નીચે તમને જો આ રીતે વેબસાઇટ મળી જશે, તમારે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા પર તમે ક્લિક કરશો ને તો આપણે તમને બતાવી દઈએ કઈ રીતે આપણી વેબસાઇટ છે તે ખુલીને આવશે। તો આ રીતે તમારી પાસે છે આપણી વેબસાઇટ ખુલીને આવે છે। અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે, કોડ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે। જેવી વેબસાઇટ ખુલીને આવે એટલે તમને ઉપર સાઈડમાં એક સર્ચનું આઇકન મળી જશે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમારે એક કોડ લખવાનો છે, કોડ આપણે અહીંયા આગળ પણ તમને આપી દઈશું 0608, આટલું લખીને તમારે સર્ચ કરવાનું છે। ઠીક છે, સર્ચ કરશો એટલે તમને આ રીતે તમારી પાસે એક પોસ્ટ આવી જશે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ રીતે ખુલીને આવી જશે। હવે આને ઉપરની તરફ કરી અહીંયા આગળ તમને જો આ રીતે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, આના પર તમારે ક્લિક અત્યારે નથી કરવાનું। વિડીયોને થોડુંક ધ્યાનથી જોજો તો તમને સમજાઈ જશે। અહીંયા આગળ તમારે અત્યારે ક્લિક નથી કરવાનું। સૌપ્રથમ હવે આપણે આવી જવાનું છે અહીંયા આગળ આવી તમારે ઓપન કરી લેવાનું છે આપણે આજે VPN સુપર, કોઈ પણ VPN તમે યુઝ કરી શકો છો। આ રીતે આપણી પાસે ઓપન થઈ ગયું, આને આપણે કનેક્ટ કરવાનું છે, અને ત્યાર પછી એપ્લિકેશન ઓપન કરી લેવાની। એપ્લિકેશન ઓપન કર્યા પછી આપણે પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે। અહીંયાથી આપણે જે એડ આવે છે તેને ક્લોઝ કરી અહીંયાથી આપણે કનેક્ટ કરી દઈએ છીએ। અહીંયાથી કનેક્ટ થઈ ગયું છે। હવે આપણે આવી જવાનું છે આ એપ્લિકેશનની અંદર, આ તમને ટેલિગ્રામમાં મળી જશે। આને ઓપન કરી લેવાનું છે। ઓપન કરી લો, થોડુંક ધ્યાનથી જોતા જજો, તમને કાંઈ પણ એરર ના આવે, અને આ જબરદસ્ત વિડીયો છે તમારો બની જશે। બસ વિડીયો પસંદ આવે તો બસ લાઇક કરવાનું ના ભૂલતા। તો આ રીતે આપણી પાસે એપ્લિકેશન ખુલી ગઈ છે। હવે આપણે આવી જવાનું છે અહીંયા આગળ આપણા પ્રોજેક્ટની અંદર। અહીંયા આગળ તમને દેખાઈ રહ્યું છે પ્રોજેક્ટ, આના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક ટેમ્પલેટ છે જે આ પ્રોજેક્ટનું તે તમારી પાસે ખુલીને આવશે। અહીંયા આગળ તમને જો આ વિડીયો છે ને તે નીચે આવી રીતે લખ્યું દેખાઈ રહ્યું છે યુઝ
ટેમ્પલેટ, આના પર તમારે ક્લિક કરવાનું છે. આ જે ટેમ્પલેટ લખ્યું છે આના પર તમે જેવું ક્લિક કરશો બસ ડાયરેક્ટ આપણે જે એપ્લિકેશન હતી તેની અંદર ઓપન થઈને આવી જશે. બસ તમારે બીજું કાંઈ નથી કરવાનું. આ રીતે એપ્લિકેશન ઓપન થઈ ગઈ. ઠીક, આપણે જે રીતે બતાવ્યું તે પ્રમાણે તમે કરશો એટલે તમારે પણ આ રીતે ઓપન થઈને આવી જશે. હવે નીચે તમને આગળ લખાઈ રહ્યું છે યુઝ ટેમ્પલેટ, બસ આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે હવે આપણું બધું કમ્પ્લેટ. તમારે આગળ વિડીયો એડ કરશો તમને અહીંયા પહેલો જ ઓપ્શન મળી જશે વિડીયોનો. તો આ રીતનો જે વિડીયો છે તમે આ રીતનો વિડીયો એડ કરી દો, અથવા તમારે કોઈ ફોટો યુઝ કરવો છે તો આથી તમારે આવી જવાનું છે ફોટાની ઉપર, અને તમારી પાસે જે પણ ફોટો હોય તેમાંથી કોઈ પણ એક ફોટો તમારે યુઝ કરી લેવાનો. તમારો ફોટો હોય અથવા તમારે આપણે જે કાલે એક વિડીયો બનાવ્યો હતો આજે નામવાળો, આ રીતે તમારે નામવાળો વિડીયો આ ઇફેક્ટની ઉપર બનાવો છે તો તે વિડીયોને તમે જોઈ લેજો, તમને મળી જશે આપણા ચેનલની અંદર. આ રીતના નામ છે તે આપણે તમને બનાવતા શીખડાયા છે. તો આમાંથી તમારે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી અને લઈ લેવાનો છે. બસ તમારે ખાલી જે વિડીયો રાખવો હોય તો આથી વિડીયો તમે સિલેક્ટ કરી લો. ઠીક છે, આ રીતે તમારો વિડીયો છે તો આ વિડીયોને પણ તમે સિલેક્ટ કરી આગળ એડ કરી દો. જે પણ તમારે રાખવું હોય તમે અહીંથી રાખી શકશો. નીચે તમને એને દેખાઈ પણ જશે. તો આ જે વિડીયો છે આપણે આને યુઝ કરીશું. તો આપણે આ વિડીયો પર આપણે ક્લિક કર્યું તો નીચે આપણો વિડીયો આગળ આવી ગયો છે. પ્રિવ્યૂ લખ્યું છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આ રીતે આવી ગયું. હવે અહીંયા આગળ તમારી પાસે આખું પ્રિવ્યૂ ઓપન થઈને આવી જશે. અહીંયા તમારો આખો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો. જે પણ સોંગ આવે છે બસ તે આપણે સોંગ લઈ લેવાનું છે. આપણે કાંઈ ટેન્શન નથી. આ સોંગ આપણે આગળ સેન્ડ કરી દઈશું જ્યારે આપણે રીલ્સ અપલોડ કરીશું ત્યારે. તો આપણે ઇફેક્ટ બનીને કમ્પ્લીટ છે. બસ આપણે અહીંથી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દેવાનું છે. આપણો વિડીયો બની ગયો. ઠીક છે, તો આપણે તમને જે પ્રમાણે કહ્યું હતું માત્ર એક ક્લિકની અંદર તમારો વિડીયો બનશે. તમારો જો વિડીયો હોય સ્લો મોશનમાં તમારે બનાવશે તો તમારે ઉતારી લેવાનું છે. એક એવો તમે હાલતા હોય તેવો વિડીયો અને અહીંયા એડ કરશો ઓટોમેટિક બધી ઇફેક્ટ અહીંયા આગળ એડ થઈને તમારી પાસે આવી જશે. હવે અહીંયાથી તમારે જો આવી રીતે એક્સપોર્ટ છે આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નીચે લખ્યું છે આ એક્સપોર્ટ એના ઉપર, એટલે બસ 2 થી 3 સેકન્ડની અંદર તમારો વિડીયો છે બનીને કમ્પ્લીટ થશે. હવે આની અંદર તમારે જે મ્યુઝિક કઈ રીતે ચેન્જ કરવું તે પણ તમને આપણે અહીંયા આગળ આ વિડીયોની અંદર બતાવી દઈશું. આપણે આ રીલ છે તેને આપણે અપલોડ કરીશું ઇન્સ્ટાની અંદર, અને ઇન્સ્ટાની અંદર આપણે જે મ્યુઝિક સેન્ડ કરવાનું જે ઓપ્શન મળે છે બસ ત્યાંથી તમારે જે ટ્રેન્ડિંગમાં મ્યુઝિક ચાલી રહ્યું છે તે સિલેક્ટ કરી લેવાનું છે. એટલે તમારા રીલ્સની અંદર જે ટ્રેન્ડિંગમાં મ્યુઝિક છે તેની ઉપર તમારો આ વિડીયો બની જશે. જે પણ તમારા સોંગ ઉપર બનાવવો હોય તે સોંગની ઉપર બની જશે. તમને બધું આપણા વિડીયોની અંદર બતાવ્યું છે. જો તમને આ વિડીયો બનાવતા નથી આવડતું તો આપણને કમેન્ટ કરો, તમને આપણે જે પ્રોબ્લેમ આવશે તેનું સોલ્યુશન કરી દઈશું. પણ તમારો આ વિડીયો મિત્રો 100% બનવો જોઈએ અને તમારો વિડીયો બની જશે. આપણે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે કરશો તો બની જશે. ઠીક છે, તો બસ વિડીયોને લાઇક કરજો. તમારા ફ્રેન્ડ મિત્રો પણ જો આવો વિડીયો બનાવવાનું તમને કહે તો તેની સાથે આ વિડીયોની લિંક શેર કરજો. ઠીક છે, તો મળશું મિત્રો એક નવા વિડીયોની અંદર. તમારે આનું સોંગ સેન્ડ કરવું હોય તો ઇન્સ્ટાની અંદર જ્યારે તમે અપલોડ કરો ત્યારે તમે સેન્ડ કરી દેજો એટલે તમારું મનપસંદ સોંગ સાથે તમારો વિડીયો બનીને આવી જશે.